આનંદ સમાયના લળી લળી લાગે પાય, તનને મન નાચી રહ્યું હૈયે હરખ ભરાય. આનંદાશ્રુ જલ થકી સાંઈ ચરણને ત્યાંય, પખાડીને ગદગદ થઈ પ્રાર્થે મોંઘે ત્યાંય. જય જય સાંઈ દયાળુ હે, જય શિરડીના સંત, જય જય ગરીબ નવાજ હે લીલા તારી અનંત. તુજ વરદાને ન કશું દુર્લભ જગની માય, તેજ વિશ્વને આપ્યા શ્રદ્ધાને સબુરાય. એમ સાંઈને પ્રાર્થીને વંદી વારંવાર, પોથી સહ લઈને દુઆ સાંઈ તણી તે વાર. આવ્યા પાલી ગામમાં નિત નિયમે રતેમ, રહીને વાંચે પોથીએ રાખે શ્રદ્ધા તેમ. સમય જતાં મૂંગે ઘરે જન્મ પુત્રનો થાય, સંત વચન સુના કરે જલસ્થાને સ્થળ થાય. ભક્ત તણી શ્રદ્ધા અને સંતના આશીર્વાદ, શક્ય કરે અશક્યને મા કર વ્યર્થ વિવાદ. પુત્ર રત્નની પ્રાપ્તિ પછી મૂંગેજીએ નિયમ, રોજ પોથી પડવા તણો રાખ્યો તો કાયમ. સ્નાન કરી આહ્નિક કરે વાંચી પોથી તેમ, પછી અન્નનો દક કશો મૂકે મુખમાં તેમ. આજ સુધી તો પાળ્યા કઠમ નિયમ સહુએ, પણ હવે અઘરું હતું વૃદ્ધ થયો તો દેહ. જ્યાં ત્યાં ફરવાનું હતું પવિત્રતા જે એ, પોથીની જળવાય ના ખૂંચે અંતર તે. તેથી તે શોધી રહ્યા હતા કોઈ સજ્જન, જે પોથીને સાચવે નિયમથી નિર્મળ મન. ત્યાં તો માંગી પોથીને પાંડુરંગે એમ, માજીના કહેવા થકી દીધી માતુલે તેમ. પોથી મળતા પાંડુના હૈયે હર્ષ નમાય, આ બાજુ મામા તણું હૈયું હળવું થાય. સાંઈ પ્રસાદી પોથિયા મળી પાંડુને જાણ, પૂર્વે સ્વપ્ને કહ્યું હતું તેનું એ જ પ્રમાણ. તે દિનથી નિતની પાંડુએ કરી શુદ્ધ તન મન, વાંચે પોથી પ્રેમથી રાખી ચિત્ત પ્રસન્ન. પોથીના વાંચન થકી ધીમે ધીમે એમ, સાધના પથ પર પાંડુરંગ આગળ વધ્યા તેમ. બહારથી જોનારને ખબર ન પડતી ક્યાંય, પણ ભીતરમાં પાંડુરંગ તદાકાર થઈ જાય. મામાને આત્મ જ મળ્યો પોથી વાંચતા જાણ, આત્મપંથ બાબુની સાધના ફળ સમ્માન.